કાર્ય છે એમાં પહેલું ગ્રાહકોના એજન્ટ તરીકે, ખાસ યાદ રાખજો, પહેલું કાર્ય ગ્રાહકોના એજન્ટ તરીકે અથવા તો ઉપયોગી સેવા પૂરી પાડનાર તરીકે કાર્ય કરે છે, ગ્રાહકોના એજન્ટ તરીકે. અને બીજું છે બદલાતા સમય સાથે આધુનિક સેવાઓ પૂરી પાડે છે. બદલાતા સમય સાથે આધુનિક સેવા પૂરી પાડવાનું કાર્ય. આધુનિક સેવા પૂરી પાડવાનું કાર્ય. તો બરાબર સમજો, ગૌણ કાર્ય બે છે. એક ગ્રાહકોના એજન્ટ તરીકે ઉપયોગી સેવા પૂરી પાડે, આ ગૌણ કાર્ય છે. મેન કાર્ય જોઈ લીધા કે થાપણો સ્વીકારે છે, ધિરાણ કરે છે, શાખ સર્જન કરે છે, આંતર બેંકિંગ વ્યવહારો કરે છે, ઉપાડ આપે છે, મેન કાર્ય એમ હોય. પણ બીજા અધર કાર્ય પણ કરે છે ગ્રાહકોના એજન્ટ તરીકે. જેમ કે આમાં જરૂર ક્યારે પડે, જ્યારે વિદેશમાંથી આપણે માલ લાવતા હોય ને, આયાત નિકાસ કરતા હોય ને, ત્યારે એ વચગાળા તરીકે કાર્ય કરે. અને ત્યારે એક પ્રમાણપત્ર જોઈએ. આપણે 11મા ધોરણમાં ભણી ગયા શાખનું પ્રમાણપત્ર. તો આ શાખનું પ્રમાણપત્ર આપવાનું કામ કોણ કરે છે? વેપારી બેંક કરે. તમારું ક્રેડિટ સર્ટિફિકેટ તમને આપે. એટલે આયાત અને નિકાસ વખતે જે શાખના પ્રમાણપત્ર પ્લસ બે વેપાર થતા હોય એમાં બાહેંધરી તરીકે પણ કાર્ય કરે છે. બાહેંધરી દલાલ વચ્ચેના વ્યક્તિ તરીકે પણ આ કાર્ય કરે છે, શાખનું પ્રમાણપત્ર પણ આપે છે. આ ઉપરાંત બેંકનું હજી એક કાર્ય છે કરવેરાના ચલણો ભરવાનું. કરવેરાના ચલણો ભરવાનું કાર્ય પણ કરે છે. આપણે જે કાંઈ ટેક્સ પે કરતા હોય તો એ ટેક્સ પે ઓનલાઈન તમે બેન્કિંગ થી કરી શકો છો. બાહેંધરી પ્લસ પે ઓર્ડર, ડ્રાફ્ટ, આના દ્વારા જે પેમેન્ટ છે તે પેમેન્ટને વિશ્વસનીય પણ બનાવે છે કે જ્યારે તમારી પાસે વસ્તુ આવે ત્યારે એના ખાતામાં પૈસા જમા થાય. ડ્રાફ્ટ, પે ઓર્ડર વચ્ચેના એક કહેવાય કે બાહેંધરી દલાલ તરીકેનું કાર્ય કરે, પૈસા ચૂકવવાનું કાર્ય કરે, શાખનું પ્રમાણપત્રનું કાર્ય કરે. ઉપરાંત માઇક્રો ફાઇનાન્સ, સૂક્ષ્મ ધિરાણનું કાર્ય પણ કરે છે. માઇક્રો ફાઇનાન્સ, સૂક્ષ્મ ધિરાણ જેને કહી શકાય કે નાના નાના જે ઉદ્યોગો છે જેને પૈસાની જરૂર છે એને ધિરાણ આપવાનું કામ પણ વેપારી બેંક કરે છે. પે ઓર્ડર, ડ્રાફ્ટ દ્વારા સોદાઓને વિશ્વસનીય બનાવવાનું કામ પણ વેપારી બેંક કરે છે. ગ્રાહકનો એજન્ટ જ થયો ને, બેંક ગ્રાહકની એજન્ટ થઈ, ગ્રાહકને જરૂરી બધી સુવિધાઓ આપે છે. આયાત નિકાસ માટે જે શાખનું પ્રમાણપત્ર જરૂરી છે એ પણ આપે છે. આ ઉપરાંત લોકરની સુવિધા પણ આપે છે. ડિપોઝિટ વોલ્ટ, તમારે સોનું, ચાંદી, દાગીના, ઘરેણા, ડાયમંડ, પૈસા, રૂપિયા જેન પાસે હોય એને, બાકી તો ઠીક છે, આપણે લોકરની જરૂર ન પડે. પણ જેની પાસે છે એને આ સેફ ડિપોઝિટ કહેવાય, એ લોકરની સુવિધા પણ ભાડું લઈને આપે છે. તો આ એક્સ્ટ્રા વર્ક જ છું ને એનું. હા, નો ડાઉટ ભાડું લે છે અને તમને ભાડું ચૂકવવું પડે છે, તો ડિપોઝિટ સેફ વોલ્ટની આપે છે, માઇક્રો ફાઇનાન્સ કરે છે, પે ઓર્ડર, ડ્રાફ્ટ દ્વારા વિશ્વસનીય ચૂકવણીઓ કરે છે, કરવેરાના ચલણો ભરવાનું કાર્ય પણ કરાવે છે, સોદાઓમાં બાહેંધરી પણ પૂરી પાડે છે, આયાત નિકાસ માટે જે શાખનું પ્રમાણપત્ર છે એ પણ પૂરું પાડે છે. ટૂંકમાં ગ્રાહક માટે એક એજન્ટ બનીને તમારી બધી ઉપયોગી સેવા પૂરું પાડવાનું કામ કોણ કરે છે? વેપારી બેંક. કોણ? વેપારી બેંક. તો યાદ રાખજો, પહેલું કાર્ય બોલો ગ્રાહકોના એજન્ટ અને ઉપયોગી સેવા પૂરી પાડવાનું. અને બીજું કાર્ય, કોણ કાર્ય બીજું એનું જે છે એ છે બદલાતા સમય સાથે આધુનિક સેવાઓ પૂરી પાડવી. બેંક સમય પ્રમાણે બધાએ બદલાવવું પડે. મારે, તમારે, દુનિયાએ, સમાજે, રીતિ રિવાજો બધું બદલાય. હું અને તમે બદલાણા, સમય બદલાણો, દેશ બદલાણો, લોકો બદલાણા, તો બેંક પણ બદલાય. અને બેંકો તે સમય સાથે કેટલીક આધુનિક થતી ગઈ, પોતાના સિસ્ટમ અપગ્રેડ કરતી ગઈ. પહેલા જે સિસ્ટમ હતી એના કરતા અત્યારે ચેન્જ સિસ્ટમ કરી આધુનિક સેવાઓ પૂરી પાડતી થઈ ગઈ. અત્યાધુનિક સેવાઓ.
સમય હવે કોઈ વિચાર્યું હતું કે આવો લોકડાઉન થશે ને કોરોના આવશે ને બધું બંધ રહેશે ને આમ ઓનલાઈન ભણવું પડશે ને બહુ વિકટ પરિસ્થિતિનો સામનો કરવો પડશે. પરિસ્થિતિ બદલાની સામનો કરવો પડ્યો, આપણે શીખી ગયા. આ 2 મહિના લોકડાઉન રહ્યું એટલે આપણે શીખી ગયા કઈ રીતે કઈ સેફટી રાખવી, કેવી સાવચેતી રાખવી તો કોરોનાનો ચેપ લાગવાનો ભય ઓછો રહે. એટલે અત્યાર સુધીનું આપણે શિક્ષણ મેળવ્યું, હવે આપણે અમલમાં મૂકવાનું છે. એટલે ગમે ત્યાં ભટકવા, આટા મારવા, ફરવા, લોંગ ડ્રાઈવમાં નીકળી જવું નહીં. અત્યાર સુધી તમે એનું શિક્ષણ લીધું છે ને એનું તમારે ધ્યાન રાખો. એટલે સમય પ્રમાણે બદલાજો, સમય પ્રમાણે અમુકને તમારા જીવનનો, અમુક ટેવોને તમારા જીવનનો ભાગ બનાવજો. અને એ સાથે બેંકો બદલાવે. જેમ કે અત્યારે તો તમે જોવો ને બેંકોમાં એનઈએફટી ની સુવિધા આવી ગઈ. એનઈએફટી, નેશનલ ઇલેક્ટ્રોનિક ફંડ ટ્રાન્સફર. જો સવાલ પૂછાશે, હવે તમારે ઉપાડવા જવું પડે, ત્યાં જઈને તમારે બધો વહીવટ કરવો પડે, તમારો સમય બગાડવો પડે ના? બિલકુલ નહીં. હવે તો ઘરે બેઠા તમે એનઈએફટી કરી શકો. 24 કલાકની અંદર સામેવાળાના ઇન્ટરનેટ બેન્કિંગ, સામેવાળાના ખાતામાં તમે ઝટ શેરના પૈસા નાખી શકો. ઇન્ટરનેટ બેન્કિંગ થઈ ગયું. એટલે યાદ રાખજો, બદલાતા સમય સાથે આધુનિક સેવા પૂરી પાડવાનું કામ છે. એનઈએફટી નેશનલ, પૂરું નામ યાદ રાખવાનું છે, પૂછાય છે. નેશનલ ઇલેક્ટ્રોનિક ફંડ ટ્રાન્સફર, RTGS, રિયલ ટાઈમ ગ્રોસ સેટલમેન્ટ. શું? રિયલ ટાઈમ ગ્રોસ સેટલમેન્ટ. કોર બેન્કિંગ, CORE, કોર બેન્કિંગ શરૂ થઈ ગયું. સેન્ટ્રલાઇઝ્ડ ઓનલાઈન રિયલ ટાઈમ એક્સચેન્જ સુવિધાઓ પૂરી પાડી. તમે 11મા ધોરણની અંદર બધું ભણી ગયા છો. IFSC કોડ, NEFT, RTGS, કોર બેન્કિંગ વિસ્તૃત ભણ્યા છીએ આપણે. એટલે વધારે એની માહિતી નહીં આપો, પણ બેંકે આ બધી સુવિધાઓ શરૂ કરી. બેંક સમય પ્રમાણે બદલાણી. મોબાઈલ બેન્કિંગ આવી ગયું, ફોન બેન્કિંગ, મોબાઈલ બેન્કિંગ. બોલો લ્યો, મોબાઈલ બેન્કિંગ એની આખી એપ્લિકેશન આવી ગઈ. એપ દ્વારા આજે તમે બધો વહીવટ, અરે ભલા માણસો ઘરનું બિલ ભરી શકો, પાણીનું બિલ ભરી શકો, ઇલેક્ટ્રિસિટી બિલ ભરી શકો, વેરા બિલ ભરી શકો, અરે ફોનમાં રિચાર્જ પણ ફોનથી કરી શકો. અરે પૈસા જો તમારે ટ્રાન્સફર કરવા હોય, એક ખાતામાંથી બીજા ખાતામાં નાખવા હોય તો ઇન્ટરનેટ બેન્કિંગ દ્વારા તમે પૈસાની પણ હેરફેર કરી શકો. લે બોલ, બિલ ભરી શકો, પૈસા હેરફેર કરી શકો ઇન્ટરનેટ બેન્કિંગ દ્વારા. અરે ખાતાનું તમારે સ્ટેટમેન્ટ જોતું છે તો એ સ્ટેટમેન્ટ પણ તમે લઈ શકો છો. બેલેન્સ પણ જાણી શકો છો. બેંકે જવાની જરૂર નથી, પાસબુકમાં એન્ટ્રી પડાવવાની જરૂર નથી. ઓનલાઈન તમે સ્ટેટમેન્ટ કાઢીને જાણી શકો છો. મોબાઈલ બેન્કિંગ દ્વારા કાર્ય કરી શકો છો, ફોન બેન્કિંગ દ્વારા કાર્ય કરી શકો છો, ઇન્ટરનેટ બેન્કિંગ દ્વારા કાર્ય કરી શકો છો. ઘરે બેઠા તમે વસ્તુની ખરીદી પણ કરી શકો છો, પેમેન્ટ પણ કરી શકો છો, ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ, આ બધા દ્વારા. અરે ઈ તો ઠીક, અત્યારે કેટલીક બેંકો છે ને ડીમેટ ખાતું પણ આપે છે તમને. ડીમેટ એટલે જે શેર છે, ડિબેન્ચર છે, બોન્ડ છે, સમજો. હા, શેર, ડિબેન્ચર, બોન્ડ. પહેલા આ બધું ભૌતિક સ્વરૂપમાં હતું, કાગળિયા હતા, અને હવે આ બધાને ઇલેક્ટ્રોનિક સ્વરૂપે તમને સાચવે, તમે ટ્રેડિંગ પણ કરી શકો સ્ટોક માર્કેટમાં. ઈ સુવિધા પણ આજે બેંક આપે છે, ડીમેટ ખાતું ખોલાવીને. શેર, ડિબેન્ચર, આ બધાને તમે વિચારો કેટલી અપગ્રેડ સિસ્ટમ થઈ ગઈ. ECS, ઓટોમેટિક તમારા પૈસા હપ્તો કપાઈ જાય મકાનનો, એમાં એ લોકો પાછા જ ન પડે, કાપી જ લે પૈસા હોય એટલે. અને બીજી વસ્તુ, જેને લોન ચાલતી હોય ને, આના ઉપરથી મને યાદ આવ્યું, હમણાં આપણે મોનિટરિયમ પીડીઆર સરકારે વધાર્યો છે, એને રાહત ન સમજતા જેની પાસે સગવડ હોય, મા બાપને ખાસ જાણ કરજો વિદ્યાર્થી મિત્રો, લોન ચાલતી હોય, જેને પણ સગવડ હોય એને છે ને લોનનો હપ્તો ભરી દેવો. એનું રીઝન છે, તમને સમજાવું કે જો તમે એક લોનનો હપ્તો નહીં ભરો તો પાછળ તમારે 3 થી 4 હપ્તા વધી જશે. જેવો રેટ ઓછો હશે તો 2.5 હપ્તા વધશે, 2 હપ્તા જેટલું વધશે, વધારે રેટ હશે તો 4 હપ્તા જેટલું વધી જશે. ટૂંકમાં તમે 3 હપ્તા નહીં ભરો તો પાછળ તમારે લગભગ 12 હપ્તા જેવું વધી જશે.
તો સગવડ હોય તો ભરી જ દેવું, કારણ કે તમારે 3 હપ્તા થાય આખું વર્ષ પાછળ આખા 12 મહિના વધારો. ધારો કે તમારો 30,000 નો હપ્તો આવે છે, સમજવા જેવી વાત છે. માતા પિતાને વાત કરજો, એને સમજાવજો, જો સગવડ હોય તો ભરી દેવું વધારે સારું છે. આ મેં જાણ્યું છે એટલે તમારા સુધી પહોંચાડું છું. આપણે વાત નીકળે છે બેંકની, કે ભાઈ એક હપ્તો નથી ભરતા, 30,000 નો હપ્તો હોય, એક નથી ભરતા તો પાછળ તમારે 90,000 ભરવાના થાય, અથવા તો 1,20,000 પછી વધી જાય રકમ. તો એવું ન થાય. હવે 4 હપ્તા તમે 3 હપ્તા નથી ભરતા તો તમારે 3.5 લાખ રૂપિયા ભરવાના વધી જાય. એવું આપણે ન કરાય. સગવડ હોય તો ભરી દેવાય, નહીતર પછી ટર્મ વધી જાય છે. એ રીતનું છે. તો આપણે જોયું કે વેપારી બેંકો જે છે એના મુખ્ય કાર્યો આપણે જોયા 5. ત્યાર પછી આપણે એના ગૌણ કાર્ય જોયા 2. પહેલું, ગ્રાહકોના એજન્ટ તરીકે ઉપયોગી સેવા પૂરી પાડે છે. આપણો એજન્ટ છે, આપણે શાખાનું પ્રમાણપત્ર આપે છે, બાંહેધરી આપે છે, કરવેરા ભરી દે છે, બે ઓર્ડર દ્વારા આપણને ચૂકવણી કરવામાં વિશ્વસનીય પૂરું પાડે છે, સૂક્ષ્મ ધિરાણ કરે છે, લોકરની સુવિધા આપણને પૂરી પાડે છે. ત્યાર પછી આપણે જોયું કે બદલાતા સમય સાથે આધુનિક સેવા પૂરી પાડે. એનઈએફટી, આરટીજીએસ, કોર બેન્કિંગ, વિચાર કેટલી સિસ્ટમ અપગ્રેડ, મોબાઈલ બેન્કિંગ, ફોન બેન્કિંગ, એપ, બિલ, રિચાર્જ, ટ્રાન્સફર, ઇન્ટરનેટ, સ્ટેટમેન્ટ બધું કરી શકો, ખરીદી કરી શકો. શેર ડિબેન્ચર માટે ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં તમને ડિમેટ ખાતું પણ આપે છે. તો આપણે બે વસ્તુ જોયું, એક વેપારી બેંકોના મુખ્ય કાર્યો જોયા અને બીજું વેપારી બેંકોના ગૌણ કાર્ય જોયા. અને હવેનો ટોપિક આપણે જોવાનું છે ભારતમાં વેપારી બેંકોનું અસ્તિત્વ. સમજો, એક નવો ટોપિક છે, નાનો એવો ટોપિક છે, પછી આપણે શરૂ કરવાનું છે મધ્યસ્થ બેંક. મતલબ બહુ મજા આવશે મધ્યસ્થ બેંક જોવાની, નવી માહિતી કંઈક આપણને મળશે મધ્યસ્થ બેંકમાં. તો આપણે જોવાનું છે ભારતમાં વેપારી બેંકોનું અસ્તિત્વ, કે ભારતમાં વેપારી બેંકો કેવી છે. જો ભાઈ, બેંકો ઘણા પ્રકારની હોય. વેપારી બેંકો હોય, મધ્યસ્થ બેંક હોય, બેંકો જે ધિરાણ કરતી કેટલીક સહકારી બેંકો હોય, કેટલીક ખાનગી બેંકો હોય, મતલબ કે પ્રાઇવેટલી ચાલતી હોય બેંકો, પ્રાઇવેટલી ધિરાણ કરતી હોય, શરાફી પેઢીઓ હોય. ઘણી બેંકો જે છે સહકારી ધોરણે ચાલતી હોય, નહીં નફા નહીં નુકસાન, બધાનો મહત્તમ લાભ. તો આ જે ભારતમાં વેપારી બેંકો છે એનું અસ્તિત્વ કેવું છે, તો એના માટે તમારે પહેલા તો એ સમજવું જોઈએ કે 1934 માં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, સમજો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનો એક ધારો આવેલો. ઈ ધારા પ્રમાણે બીજી અનુસૂચિમાં કાયદો છે અને એ કાયદાની બીજી અનુસૂચિમાં શેડ્યુલમાં જે બેંકનું ઈ પ્રમાણે જે બેંક કાર્ય કરતી હોય એવી બેંકોને શેડ્યુલ બેંક કહેવાય. ખાસ યાદ રાખજો, કેવી બેંકો કહેવાય છે? શેડ્યુલ બેંક. સમજો બરાબર? આ બેંક હારે વહીવટ કરવાનો છે, બીજી એક પણ બેંક હારે વહીવટ કરવાનો નહીં, કારણ કે શેડ્યુલ બેંક ઇઝ રાઈટ બેંક. આ બેંક જ ખરી બેંક છે. વાય? કારણ કે આરબીઆઈ ના ધારા પ્રમાણે અસ્તિત્વમાં આવી છે. 1934 માં ભારતની મધ્યસ્થ બેંક છે આરબીઆઈ. મધ્યસ્થ બેંકમાં મારું તમારું ખાતું ના હોય. આ મધ્યસ્થ બેંક બધી બેંકોને કંટ્રોલ કરવાનું કાર્ય કરે, નિયમન કરવાનું કાર્ય કરે, અને ઈ મધ્યસ્થ બેંક ભારતની છે, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા. એને એક કાયદો બનાવેલો 1934 માં. ઈ કાયદા પ્રમાણે એની બીજી અનુસૂચિમાં, બીજા શેડ્યુલમાં જે બેંકોની નોંધણી થયેલી છે ઈ બેંકોને શેડ્યુલ બેંક કહેવાય છે. ખાસ યાદ રાખજો, એ બેંકોને શેડ્યુલ બેંક કહેવાય, અને શેડ્યુલ બેંક જ ખરી બેંક છે, સાચી બેંક છે. કેમ? તાકે આરબીઆઈ ના તમામ ધારા, ધોરણ, નિયમોનું પાલન આ શેડ્યુલ બેંકે કરવું પડે. એ એમ કે રેટ ઘટાડવો પડે, વધારવો પડે, એ એમ કે કામ કરવા માટે એને કરવું પડે, કારણ આરબીઆઈ ના કાયદા પ્રમાણે બેંક અસ્તિત્વમાં આવી છે. એટલે મારું તમારું બધાનું ખાતું છે ને એ શેડ્યુલ બેંકમાં હોવું જોઈએ. હવે એ પ્રમાણે વેપારી બેંકો જે છે, આપણે જોયું કે વેપારી બેંકો નું અસ્તિત્વ કેવું છે. મેં કીધું ખાનગી હોય, સહકારી હોય, ગમે એવી હોય, બરોબર છે. સોરી, શેડ્યુલ બેંક. આરબીઆઈ ના અંડરમાં જે કંઈ પણ નોંધાયેલી બેંકો છે શેડ્યુલ બેંકો છે, અને આ શેડ્યુલ બેંકો બે પ્રકારની હોય. એક વેપારી બેંકો, જે હમણાં આપણે જોઈ વેપારી બેંકો,
અને બીજું સહકારી બેંકો. સહકારી બેંકો ખાસ યાદ રાખજો, શેડ્યુલ બેંકો બે ટાઈપની હોય, એક વેપારી બેંક અને બીજી સહકારી બેંક. પહેલા તો શેડ્યુલ કોને કહેવાય ક્લિયર? આરબીઆઈ ના 1934 ના ધારા પ્રમાણે બીજી અનુસૂચિમાં જે બેંકની યાદી હોય એ બેંકને કેવી બેંકો કહેવાય? શેડ્યુલ બેંકો. શેડ્યુલ બેંકો કેટલા પ્રકારની હોય? બે. વેપારી બેંકો ભારતમાં અને સહકારી બેંકો. સહકારી આપણને ખબર જ છે, સહકારી મંડળ દ્વારા ચાલતી બેંકો. આમાં અલગ અલગ આવે. પહેલી જાહેર ક્ષેત્રની વેપારી બેંકો. તો વેપારી એટલે નફા માટે કાર્ય કરતી, અને આ નફા માટે જ કાર્ય કરે બધી બેંકો, કોઈ ખોટાનું કાર્ય કરે નહીં. બીજું ખાનગી ક્ષેત્રની બેંકો. રેડી? બીજી કેવી? ખાનગી ક્ષેત્રની. બરોબર છે. પછી ભારતમાં આવેલી વિદેશી બેંકો. ભારતમાં આવેલી વિદેશી બેંકો. ત્રીજું અને ચોથું પ્રાદેશિક ગ્રામીણ બેંક. રૂરલ ડેવલપમેન્ટ બેંક ખાસ યાદ રાખજો. પ્રાદેશિક ગ્રામીણ બેંકો RRBS ખાસ યાદ રાખજો. બેંક્સ તો આટલી બેંકો છે વેપારી બેંકો. પહેલા તો આપણે જોયું વેપારી બેંકોનું અસ્તિત્વ, મેં કીધું એમ ખાનગી હોય, સહકારી હોય, શરાબી પેઢીઓ હોય, ઘણી બધી અન્ય કોઓપરેટિવ બેંકો હોય, અલગ અલગ બેંકો હોય. પણ જે 1934 ના આરબીઆઈ ના ધારા પ્રમાણે બીજી અનુસૂચિમાં જેનું નામ છે, જે લિસ્ટમાં છે, તમને આરબીઆઈ ની વેબસાઈટમાં જોવા મળી જાય, અને એ બેંકને શેડ્યુલ બેંક કહેવાય. અને એ સાચી બેંક છે, એ જ આરબીઆઈ ના ધારા ધોરણ પ્રમાણે ચાલે. આવી શેડ્યુલ બેંકોનું વર્ગીકરણ આપણે બે ભાગમાં કરીએ છીએ, એક વેપારી બેંકોમાં અને બીજું સહકારી બેંકોમાં. વેપારી બેંકોમાં મેં કીધું એમ અલગ અલગ છે. જાહેર ક્ષેત્રની વેપારી બેંકો, ખાનગી ક્ષેત્રની વેપારી બેંકો અને ભારતમાં કામ કરતી વિદેશી બેંકો. કે વિદેશની બેંકો છે પણ એ ઇન્ડિયાની અંદર, ભારતની અંદર આવેલી છે. ઘણી બધી બેંકો છે જે વિદેશ છે, એનો મેન મથક, એનો માલિક વિદેશી છે, વિદેશમાં એ બેંકો ચાલે છે, એને ભારતમાં પોતાનો બિઝનેસ શરૂ કર્યો છે. અને પ્રાદેશિક ગ્રામીણ બેંકો ગ્રામીણના વિકાસ માટે. તો આ વાત થઈ આપણી વેપારી બેંક. તો પહેલા જ આપણે જોયું બેંક એટલે શું, તો કે બેન્કિંગ સેવા આપતી સંસ્થા અથવા બેન્કિંગ કાર્ય કરતી સંસ્થા એટલે બેંક. જોઈ લીધું. ત્યાર પછી આપણે જોયું બેંકો બે પ્રકારની હોય, વેપારી બેંક હોય, મધ્યસ્થ બેંક હોય. ક્લિયર? પછી આપણે વેપારી બેંક એટલે શું એ જોયું, એની વ્યાખ્યા જોઈ. વેપારી બેંકના બે ટાઈપના કાર્યો છે, મુખ્ય કાર્ય અને ગૌણ કાર્ય. મુખ્ય કાર્યો આપણે જોયા 5 પ્રકારના, ગૌણ કાર્યો આપણે હમણાં જોયા 2 પ્રકારના. જોજો બહુ અગત્યનો ટોપિક છે ને, એક મોટો સવાલ આમાંથી પૂછાય છે, કાં તો વેપારી બેંકના મુખ્ય કાર્યો પૂછાય, વેપારી બેંકના ગૌણ કાર્યો અને મુખ્ય કાર્યો બંને પૂછાઈ શકે, આરબીઆઈ વિશે પૂછાઈ શકે. એ બધું આપણે ભણવાનું બાકી છે. અને પછી જોયું કે કોને શેડ્યુલ બેંક કહેવાય, એનું અસ્તિત્વ. અને હવે સૌથી અગત્યનો ટોપિક આપણે ભણવાનો છે મધ્યસ્થ બેંક. મતલબ કઈ બેંક મધ્યસ્થ બેંક કહેવાય એ બધું આપણે જાણશું. મધ્યસ્થ બેંકનું કામ શું, મધ્યસ્થ બેંકનું કાર્ય શું, મધ્યસ્થ બેંક કરે શું, મધ્યસ્થ બેંક શા માટે મહત્વની છે, આ બધા વિશે આપણે ભણીશું નેક્સ્ટ લેક્ચરમાં. જય હિન્દ, જય ભારત.